અમદાવાદના કર્ફ્યુએ લોકડાઉનની યાદ અપાવી દીધી. દિલ્હી દરવાજા, રિલીફ રોડ, કાલુપુર માર્કેટમાં સન્નાટો છવાયો છે. પોલીસે સંવેદનશીલ વિસ્તારનું પેટ્રોલિંગ કર્યું. દરિયાપુર, શાહપુર સહિતના કોટ વિસ્તાર સુમસામ છે. ઉળના વિસ્તારોમાં ચારે બાજુ ગલીઓ પણ શાંત જોવા મળી. કોરોનાના કર્ફ્યુને લઈને બીજો દિવસ જે આજે જોવા મળી રહ્યો છે, સતત કોરોનાના કેસો વધી રહ્યા હતા ત્યારે તંત્ર તરફથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો અને બે દિવસ કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો. ત્યારે શહેરનો જે વિસ્તાર છે તે કોટ વિસ્તાર જે ગણવામાં આવતો હોય છે, દિલ્હી દરવાજાથી લઈને દિલ્હી ચકલા, દરિયાપુર, શાહપુર સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં સજ્જડ બંધ પરિસ્થિતિ અત્યારે દુકાનોની જોવા મળી રહી હોય છે. જે દિવસ રાત ધમધમતા તમામ જે વિસ્તારો હોય છે આજે એ જ રસ્તા ઉપર સન્નાટા ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ રસ્તા, આજે તમામ દુકાનો પણ બંધ પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. જાણે ફરી એક વખત લોકડાઉન થયું હોય તેવો નજારો હાલ અમદાવાદમાં દરેક વિસ્તારના આ દ્રશ્ય સામે આવ્યા હોય તેવો નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ દરેક વિસ્તારમાં અને દરેક સ્થળ પર ગોઠવી દેવામાં આવી છે. ત્યારે સંવેદનશીલ વિસ્તારો હોય ત્યાં પણ સતત પોલીસનું પેટ્રોલિંગ પણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. થંભી ગયા છે અમદાવાદ શહેરના તમામ રોડ રસ્તા અને આજે પણ કર્ફ્યુના જે બીજા દિવસે પણ તમામ લોકોની જે ભીડની અવર જવર હતી તેના ઉપર જરૂરથી રોક લગાવેલી જોવા મળી રહી છે અને કર્ફ્યુનું દરેક વિસ્તારમાં પાલન થતું હોય તેવો નજારો હાલ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. તો કેટલાક સંવેદનશીલ વિસ્તારો આવેલા છે ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડે ખડકી દેવામાં આવેલો છે. કારણ વગર લોકો નીકળી રહ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કેમ નીકળી રહ્યા છે તે તમામ પ્રકારની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. રંગીલા ચોક પોલીસ ચોકી હોય કે પછી શાહપુરનો, દરિયાપુર સહિતના તમામ જે વિસ્તારો છે, આવશ્યક કામગીરી વગર નીકળતા લોકોની પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે અને કામ વગર નીકળતા, ટહેલવા નીકળતા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી પણ પોલીસ કરી રહી છે અને બહાર નીકળવા માટે પણ તેમને ન નીકળવા માટેની અપીલ પણ કરી રહી છે. ત્યારે તમામ વિસ્તારમાં, તમામ જગ્યા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સંવેદનશીલ વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે અને સતત પોલીસનું પેટ્રોલિંગ પણ ચાલુ જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ.